હેલો બાળકો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં। તો આજે આપણે શીખીશું પક્ષીઓના નામ ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં આજે આપણે શીખીશું। તો ચાલો શીખીએ પક્ષીઓના નામ। આ છે મોર। મોરને ઇંગ્લિશમાં કહેવાય પીકોક। પીકોક એટલે PEACOCK, પીકોક એટલે મોર। આ છે ઢેલ। ઢેલને ઇંગ્લિશમાં કહેવાય પિએન। પિએન એટલે PEAHEN, પિએન એટલે ઢેલ। આ છે કબૂતર। કબૂતરને ઇંગ્લિશમાં કહેવાય ડવ। ડવ એટલે DOVE, ડવ એટલે કબૂતર। આ છે પોપટ। પોપટને ઇંગ્લિશમાં કહેવાય પેરોટ। પેરોટ એટલે PARROT, પેરોટ એટલે પોપટ। આ છે ચકલી। ચકલીને ઇંગ્લિશમાં કહેવાય સ્પેરો। સ્પેરો એટલે SPARROW, સ્પેરો એટલે ચકલી। આ છે કોયલ। કોયલને ઇંગ્લિશમાં કહેવાય કુકુ। કુકુ એટલે CUCKO, કુકુ એટલે કોયલ। આ છે કાગડો। કાગડાને ઇંગ્લિશમાં કહેવાય ક્રો। ક્રો એટલે CROW, ક્રો એટલે કાગડો। આ છે સુરખાબ। સુરખાબને આપણે ઇંગ્લિશમાં કહેવાય ફ્લેમિંગો। ફ્લેમિંગો એટલે FLAMINGO, ફ્લેમિંગો એટલે સુરખાબ। આ છે હંસ। હંસને ઇંગ્લિશમાં કહેવાય સ્વાન। સ્વાન એટલે SWAN, સ્વાન એટલે હંસ। આ છે ગીધ। ગીધને ઇંગ્લિશમાં કહેવાય વલ્ચર। વલ્ચર એટલે VULTURE, વલ્ચર એટલે ગીધ। આ છે બતક। બતકને ઇંગ્લિશમાં કહેવાય ડક। ડક એટલે DUCK, ડક એટલે બતક। આ છે લક્કડખોદ। લક્કડખોદને ઇંગ્લિશમાં કહેવાય વુડપીકર। વુડપીકર એટલે WOODPECKER, વુડપીકર એટલે લક્કડખોદ। આ છે સમડી। સમડીને ઇંગ્લિશમાં કહેવાય કાઇટ। કાઇટ એટલે KITE, કાઇટ એટલે સમડી। આ છે કુકડો। કુકડાને ઇંગ્લિશમાં કહેવાય કોંક। કોંક એટલે COCK, કોંક એટલે કુકડો। આ છે મરઘી। મરઘીને ઇંગ્લિશમાં કહેવાય હેન। હેન એટલે HEN, હેન એટલે મરઘી। આ છે બાજ। બાજને ઇંગ્લિશમાં કહેવાય હોક। હોક એટલે HAWK, હોક એટલે બાજ। આ છે કાબર।
કાબરને ઇંગ્લિશમાં કહેવાય ગ્રેવ. ગ્રેવ એટલે GRAVE. ગ્રેવ એટલે કાબર. આ છે સારસ. સારસને ઇંગ્લિશમાં કહેવાય ક્રેન. ક્રેન એટલે CRANE. ક્રેન એટલે સારસ. આ છે સુગરી. સુગરીને ઇંગ્લિશમાં કહેવાય વીવર બર્ડ. વીવર બર્ડ એટલે WEAVERBIRD. વીવર બર્ડ એટલે સુગરી. આ છે ઘુવડ. ઘુવડને ઇંગ્લિશમાં કહેવાય ઓઉલ. ઓઉલ એટલે OWL. ઓઉલ એટલે ઘુવડ. આ છે કીવી. કીવીને ઇંગ્લિશમાં કહેવાય કીવી. કીવી એટલે KIWI. કીવી એટલે કીવી. આ છે ટીટોડી. ટીટોડીને ઇંગ્લિશમાં કહેવાય સેન્ડ પીપર. સેન્ડ પીપર એટલે SANDPIPER. સેન્ડ પીપર એટલે ટીટોડી. આ છે શાહમૃગ. શાહમૃગને ઇંગ્લિશમાં કહેવાય ઓસ્ટ્રીચ. ઓસ્ટ્રીચ એટલે OSTRICH. ઓસ્ટ્રીચ એટલે શાહમૃગ. આ છે ગરુડ. ગરુડને ઇંગ્લિશમાં કહેવાય ઈગલ. ઈગલ એટલે EAGLE. ઈગલ એટલે ગરુડ. આ છે બુલબુલ. બુલબુલને ઇંગ્લિશમાં કહેવાય નાઇટેંગલ. નાઇટેંગલ એટલે NIGHTINGALE. નાઇટેંગલ એટલે બુલબુલ. આ છે તેતર. તેતરને ઇંગ્લિશમાં કહેવાય પાર્ટ્રીજ. પાર્ટ્રીજ એટલે PARTRIDGE. પાર્ટ્રીજ એટલે તેતર. આ છે કલકલિયો. કલકલિયાને ઇંગ્લિશમાં કહેવાય કિંગફિશર. કિંગફિશર એટલે KINGFISHER. કિંગફિશર એટલે કલકલિયો. આ છે બગલો. બગલાને ઇંગ્લિશમાં કહેવાય સ્ટોર્ક. સ્ટોર્ક એટલે STORK. સ્ટોર્ક એટલે બગલો. આ છે બાજ. બાજને ઇંગ્લિશમાં કહેવાય ફેલ્કોન. ફેલ્કોન એટલે FALCON. ફેલ્કોન એટલે બાજ.